બે દાડા ખાલી બે દાડા બહાર જ્યો. આ જોજો, આ ચેવો સોયો આવતો હતો, ચેવો સોયો. બે દાડા બહાર જ્યો, એમાં તો એની ખરી કરી મારે તો બધું કાપી નાખ્યું. હવે મારે ને ઉપર ચડીને આ બધા દાડા નમવા પડશે તો આછી સોયો આવશે. મસ્ત સોયો તો ઊંઘવાનું બગાડ નાખ્યું આ લોકોએ. મારે ઉપર ચડીને જવું પડશે. તું ચાલો અલે તોતા નેકરવાનું કે તું હજી તું ચાલો આ તારે તે તોડ નાખ્યું ને બધું મારું. તું તો તમે ઓ બાપા રે મરી ગયો મરી ગયો. પગ બાજી ગયો બાબા રે, પગ બાજી ગયો. ઓહો બાજી ગયો બાપા, ઉભું થવાતું નહીં લ્યા. ઓ આ કાપવા વાળાનું બેટ જાય એના લીધે તો મારા ભાગી જાય. લોક તોતો ચોથી આવી ગયો વચમાં. અમારે તો આ ઈટ બાપા એવી ઈટ વાજી. હવે મને ઉભું થવાશે કે નહીં તો ડોશીએ ગયા નહીં, સેવાચીઓ કરશે મારી. ઉભું તો થવું પડશે. તો આટલા કોઈ છોકરું દેખાતું નહીં કે ઉભો કરાવો. મારા ખુદ ના ઉભું તો ઉભું હાથે નથી. સાપામાં કોઈ ખબર ઊંધું છે ખમું હોશી કે શું લખીને મારા બધા કોઈ ખબર જ પડતી નહીં. પાછી આ ફૂટકી આખી તૂટી ગઈ પણ ધંધો થતો નહીં. ભાઈ શું કરવાનું? મળી ગયા ભગત જગા ઓવા શું થયું? ભગત જગા ખબર નહીં મને. કેવું મરી ગયા? શું થયું? ખબર પડે? હું તે કલમ જાતો તો પચાસ મળી ગયા. શું તું હું બોલી તને ખબર પડે લ્યા? તો મને તો બાલ હા બધા મળી ગયા. હા જો હમ ભગત થયું મરી જાય. મને ખબર નહીં બધા મળી ગયા. જબર કરી ભગત ને જબર કરી લે. શું કરવાનું મારે તો? કમાને ચેદુને બોલાવવા જવું પડશે. હું થયું ભગત અચાનક થઈ ગયું. દાડે પોણી આવ્યું. હરોમ જો પોણી આવે તો પૂછવી આજ આવી બધું ભરી નાખવું. અંદર નું ભરી ગયું ને હવે બહાર નું ભરવું. પોણી ભરવા દે કે ખબર હું બોલે ખબર નહીં પડતી. પેલું કરે તું ચાલો તમે મારો પગત જતો રહ્યો. અલે હું વાત કરો ને તમે. અલે ચોથી જતા રે શું થયું? મારો રોગ જોડા પણ મારો ભગત મારા ભગવાને જબરજસ્ત કર્યો. આ મંગો હવે ચલે આવ્યો. બોલો તારો સાચું બોલો કે જુઠ્ઠું બોલો? રૂમાલ જેવો ફેંકી આ જોજો. આ ગાયો કેટલા પોકી છે, કેટલા શેઢે પોકી છે. હવે કંટાળી ગયો. જેટલી હોય એટલી ગાયો મારે કરવું. અલ્યા હું મોડ્યું અને ભગવાન બોલો લઈ લેવો તો મારા ભગત ના જીગર લઈ સુધી ભગત ના ભગત એના બાપે નથી ગાધી જગત. આજ મરી ગયું ભગત. જતા રહ્યા તો મારા જોડે જાય ગટુ. આપણા જોડે કોણ બેવા આવશે? લેબડે ગયા ને એ ડાયરેક્ટ ભગત ના ઘેર જતા રહ્યા. મારા ભગત હમણાં હું ગાયો જાતો આમ જતો ને આમ જ્યાં એમની અંતિમ વિદાય હડો મારો ભગત જવું પડશે ફટાફટ. નટુલાલ ગાયો બધી પડતી મેલ હેડ. હવે ભગત આપણને નહીં મળી. આ છેલ્લી ઘડી આટલી બધી ગાયો છો મેકીને જાઉં હું. એ તો જતી રહી ઘેર ધોવાના ટાઈમે ઘેર જતી રહી. તું હેડ કરું હવે. ભગત તો મરતા ના આવડી ને હું મારો ગલ્લો હુલો મેલી લાયો. જીવતે છો આવડ્યો તાણી ને મારી ગાયો વેગીને આવ્યો. તમે ગાયો ની વાત કરો.
એટલે અમારે 50 મહેમાન ઘેર બેઠા અમારે બહાર જવાનું હતું તો હું આવ્યો જો જાન જો તાર મારા જ ઘેર આવે ચા પીવા અને ચા આલુ એટલે બિસ્કિટ લાવો એટલે પાર્લે બિસ્કિટ જો ઠમ ઉઠા બિસ્કિટ ખા પછી દાબેલી લાવું હો ચાય કમાલાલ શું થયું નકલાલ ચમ રો કમો એ કમા શું થયું ભગત હા એ નતા અમે નતા મોનતા અને એમ કીધું ભગત જતા મળી ગયા બટાટા મળી ગયા વકાણ તું જતું રહ્યું. ત્યાં ત્યાં લેચો લઈ જાય પણ જતા રહ્યા આપડે જતા રહ્યા ભગત જતા રહ્યા આપડા ગ્રુપ માંથી જતા રહ્યા જતા રહ્યા તો લે તમારા બુટ કાઢો ને વહેનું એ કાઢો ભલ રે એ પૂછ્યા વગર તું તો ભગત જતો રહ્યો. ચલો મારી ડોજલી ચા ના યાદ આવી તું ડાય જતો રહ્યો. મુંજેલા મુંજેલા જતા રહ્યા તો ભગત જગત કરતા કરતા જતા રહ્યા ભગત બુચ્ચલ દઉં ભગત જો ભગત મારો જતો રહ્યો અને ચલો બુટ્ટી પડી લ્યા. ભગત મરી ગયાની ચિંતા નહીં, મારું દુકાન નું એક ગ્રાહક જતું રહ્યું. ઓલા ભગવો ને માણસ ને લઈ લીધું રોમે અને તમે આ ગ્રાહક ની વાત કરો. અને મારી પાઘડી નું પોમતું તો મોણા જેવો મોણા જતો રહ્યો આપણો મારો કાળજા મારો બધા તારા ખજાને કોટ પડી લઈ લીધો મારા બગા.
મારી વાત સાંભળો કે હું રસ્તામાં આવતો હતો ને તારે પ્રાર્થના કરી હતી ભગત ને કશું ના થાય. હું મનાવું થયું તમે મારો છોકરાએ કીધું મંગાય અમે બધા તમે તમને શરમ આવ્યો છે યાર હું લઈને આવ્યો તમે એટલે તમારી લોકો કાઢો કે અમારી લોકો જીવતાની કાઢવા આવ્યો મને લાગી તમે જતા રહ્યા. જીવતાની લોકો કરી જો કે અને મારો ભગત હાથો મારી નાખો ભગત ને મારી નાખો તમે મરી ગયા એવા સમાચાર મને અમે લોકો માણસ ને હલાવો તો ખરા કે જીવસ જ મર્યો. આ તો પેલા પેલા બોબા તોતરા ના લીધે આ બધું થયું. એ ઉપર ચડે તો ઉપર નું ઉપર ચડે તો ડાયરેક્ટ સમાચાર લઈને આવી ગયો દેખાય ને એના ઉપર હું ચડતો અને વાને મને એમ કીધું કે હું કરો અને એના હું આમ કરવા જો નિમત પડ્યો ભોય અને વાંચ્યું તો થાક ને મારે હુઈ જતો પણ ઘેર આવીને તો પણ ઘેર આવીને કે ભગત મરી ગયા. અમે તો આમ તો કદી જિંદગીમાં વાંચી નીકળો તો કદી એમને કેતા ભગત છે એવું છે ભગત ભગત તમારી ઉંમર થઈ ગઈ અમારા મનમાં કે તમે જતા રહ્યા હતું. તમે જવાન છો તમે અમારે જવાન છો નહીં મેં તો એમ કીધું તું કે ભગત હતા પલી ગયા. ભગત મરી ગયા બોલે તો તું બોબલા તો કોઈ ફોન જ નહીં. એ સાચું બોલે છે એ સાચું બોલે છે એને ખબર અમુક પડી જતો તમારા કોનમાં કુકડા પાડી જાય તમારો અભડો મૂકજો આવ્યું આ બોબલો કટ કરાવશે લેવો આ બોબલો આ નટીઓ આવખ્યા એને કર્યું ઉપડો વચ્ચે મારો આ લંગડો મારો જીવતાન મારો જીવ ફરો મારા જીવો ફરો કદી જિંદગીમાં મારા વાળા પગ ના મેલતા જીવતાની લોકો કરવા જીવતોની મરેલામાં તો કદી આવતા ને એનો જીવતાની લોકો કરવા હા અને આ ચિયાનું આ ચિયાનું નાખી દઉં હતી કંટાળે ઓવાનાથી તો શિકાર આવા નવા કુટુંબમાં ચથી આવા પેદા થયા જીવતોની લોકો કરી આમ કીધું હોય કે હેડો લોકો જવાનું તો ઓઠો લોય ડોશીઓનો અંગાથી ફરી ફાટ્યા યાર બહુ ફાટ્યા હું કરું આ લોકોનું હું કરું પેલો તોતળો એ તોતળા ને ખબર પડતી નહીં તા કરી હું કીધું કલ મને તો ઘેર જાય ને કે આજુબાજુ વાળા હોભર છે ને કે હું થયું તો જોવા આવશે ને એ લોકો આવશે ખોટી તો નહીં જાય ઘેર ઉભો રાખો લોકાઈમાં તો હુજવાડી નાખે ભગતી અને એ નટુલા કે ભગત મરી ગયા ચોકન મરી ગયા ભગત મારો છોકરો સમાચાર લાવ્યો કે ભગત મરી ગયા મને ના રહેવું ચા એવા એ રોવા ફરી વાળા મુયા ચુમોની છે મારી ગાયો હું ઊંડી મેકીને આવ્યો એટલે વાત તો આપણો ભગત ને મારે એવું બનતું હતું ને તમે જુઓ તો મારી ડૂસી રિહાઈ જાય ને તો ભગત પેલો હોય પેલો જવામાં એ વાત સાચી તમારી. જે તમે કર્યું ને તમારા છોકરાને જીવ અટકા તો તમારે થોડું સમજવાનું હતું ડાયરેક્ટ નતું વિચારી લેવાનું નતો ગયો ડાયરેક્ટ મરી ગયો નતું કીધું અને ડાયરેક્ટ ભગત મરી ગયા એટલે મારા રહેવાનું નહીં હોપડો કોક ના જીવ અધર કરી નાખો કોક ના જીવ તો માર નાખશો તમે અમને તો એની જીભ ખબર ના પડે કે હું બોલે પણ તમને તો પડે આપશો તારે પછી કમાલાલ ઓયથી નીકળે તો લાકડીઓ ઠોકશે એવું કે મને જીવતો તમે મારવા પડે મને મારે જબર માર્યો મંગાવાય
તારી જીભ ગોગડી છે બેટા, મને ખબર મારા દીકરા, પણ કોઈ દાડો કોઈના ઘેર સમાચાર આલવા જાય ને તો ચોખ્ખું બોલવું, અને ના બોલી કે તો લખી નાલ. તારા ખોટા સમાચારમાં આ ભગત નું જીવતું લોકાઈ થઈ ગયું. જીવતું લોકાઈ થઈ ગઈ. અમારી આબરૂજી ભગત ના મનમાં તો આપડે જો ખોટા પેલા થઈ ગયા ને. થઈ ગયા. એટલે બેટા કોઈ દાડો વિચાર્યા વગર કોઈને કેવું નહીં. આ તારું જો હું વ્યવસ્થિત ગોભળ્યું હોત ને તો આ જીત ના આવતો. અને કોઈ દાડો ખોટા સમાચાર કહેવાને ભલે જીભ તતલાય તારી, લખીને આલજી. હું કીધું હવે આવું ભૂલ ના થાય. પડી ગયો એમાં તો મરી ગયો એ ખબરતા નહીં. મારા છોકરા બધી હું માફી માંગુ હો. ભલે મારું મેહોણા ભલે